ગુરુએ લૂટી શિષ્યની જત, જેને ગુરુનો દરજ્જો આપ્યો તે જ નીકળ્યું હેવાન. દીકરી મોટી થઈ રહી છે, પરંતુ તેને ભણાવવા માટે બહાર એકલી કેવી રીતે જવા દેવી? દરેક માતા પિતાની આ ચિંતા ખૂબ વ્યાજબી છે, કારણ કે આવી જ એક ઘટના દાહોદના ઝાલોદ ગામે બની છે, જ્યાં ટ્યુશન ક્લાસીસમાં જતી વિદ્યાર્થીની પર તેના જ શિક્ષકે બળાત્કાર ગુજાર્યો છે. હવસકોર શિક્ષકનું નામ છે નૈનેશ ડામોર. બાથરૂમમાં લગાવ્યો હતો છુપો કેમેરો, વિડીયો વાયરલ કરવાની આપી ધમકી. હવસકોર શિક્ષકની પહેલાથી જ આ વિદ્યાર્થીની પર નજર હતી, જેથી તેણે વિદ્યાર્થીનીને ભોગ બનાવવા માટે બાથરૂમમાં છુપો કેમેરો લગાવ્યો હતો. ત્યારબાદ વિડીયો બનાવી પીડિત વિદ્યાર્થીનીને બતાવીને વાયરલ કરવાની ધમકી આપી હતી અને ક્લાસમાંથી અન્ય વિદ્યાર્થીઓ જતા રહ્યા બાદ તેની સાથે બળાત્કાર ગુજાર્યો અને મારી નાખવાની તેમજ બદનામ કરવાની ધમકી આપી. ત્યારબાદ વારંવાર વિદ્યાર્થીની સાથે બળાત્કાર ગુજાર્યો અને વિદ્યાર્થીની પ્રેગ્નન્ટ થઈ જતા શિક્ષક ગર્ભપાત માટે હોસ્પિટલોના ચક્કર કાપવા લાગ્યો, જે દરમિયાન તેની હવસખોરીનો એક હોસ્પિટલમાંથી ભાંડો ફૂટી ગયો. જો વિક્ટિમ હૈ લડકી હૈ ઉસકો બુલા કે પૂછતાછ કી ઓર નૈનેશ ભાઈ ભુરજી ભાઈ ડામોર હૈ ઇસસે પૂછતાછ કી તો યે ફેક્ટ સામને આયા કી યે નૈનેશ ભાઈ હૈ ઇસને ઇસ લડકી કો અપની કોચિંગ મે ડરાયા ધમકાયા કે મેને તુમ્હારા કોઈ અશ્લીલ વિડીયો બના લિયા હૈ જબ તુમ વોશરૂમ યુઝ કર રહી થી ઓર વો વિડીયો મે ઇન્ટરનેટ પર વાયરલ કર દુંગા અગર તુમ મેરે સાથ મે ફિઝિકલ રિલેશન નહીં બનાતી હો તો એસી ધમકી દે કે ઇસને ઇસ હેતા ટ્યુશન ક્લાસેસ હૈ ઇસકે અંદર હી વિક્ટિમ કે સાથ મે રેપ કિયા ઇન્હોને. પોલીસે હાલ તો આ નરાધમની જેલના સળિયા પાછળ ધકેલી કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ આવા હેવાનોથી દીકરીઓને કેવી રીતે બચાવી તે હાલ સમાજ માટે મોટો ચિંતાનો વિષય બની ગયો છે. ધ્રુવગીરી ગોસ્વામી, વીટીવી ન્યૂઝ, દાહોદ.